નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5 વિષય ગણિત ગમ્મત. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિત ગમ્મતમાં પ્રકરણ 10 દસમો અને સોમો ભાગ વિશે સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે અલગ અલગ દાખલાઓ વિશે સમજૂતી મેળવી ચૂક્યા છીએ. આજે આપણે દશાંશ ચિહ્નવાળી સંખ્યાને શબ્દોમાં લખતા શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આ લખતા પહેલાં તમે થોડીક સમજૂતી મેળવી લેશો પાયાની, કે ક્યારે તમે દશાંશ બોલી શકો, લખી શકો, શતાંશ ક્યારે અને સહસ્ત્રાંશ ક્યારે લખી શકો. તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ સંખ્યા હોય એની નીચે જ્યારે 10 આપ્યા હોય તો દશાંશ, કોઈ પણ સંખ્યા નીચે 100 આપ્યા હોય તો શતાંશ, અને કોઈ પણ સંખ્યાની નીચે જ્યારે 1000 આપ્યા હોય તો તમારે થશે સહસ્ત્રાંશ. તો આ તમારે ખાસ યાદ રાખવાનું છે. પરંતુ જ્યારે દશાંશ ચિહ્નવાળી સંખ્યા હોય, કોઈ પણ સંખ્યા હોય, તો દશાંશ ચિહ્ન પછી કોઈ પણ અંક આપ્યો હોય, તરત જ એક અંક આપેલો હોય, જેમ કે અહીંયા આપણે દશાંશ ચિહ્ન કરીએ છીએ અને એના પછી લઈએ છીએ 8. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એકમ અને દશક તમે જોઈ શકો છો કે એક સંખ્યા પછી તરત દશાંશ ચિહ્ન છે, તો આપણે એને દશાંશ કહીશું. એવી રીતે કોઈ પણ દશાંશ ચિહ્ન પછી બે સંખ્યા હોય, આવી રીતે એકમ, દશક, 100, તો અહીંયા તમે જોઈ શકો છો કે દશાંશ પછી બે સંખ્યા છે, તો આને આપણે શતાંશ. અને કોઈ પણ સંખ્યા પછી 3 સંખ્યા હોય તો એને આપણે કહીશું સહસ્ત્રાંશ. આ ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ સંખ્યાને શબ્દમાં, મતલબ કે દશાંશ ચિહ્નવાળી સંખ્યાને શબ્દમાં લખવા માટે આ નિયમ તમને યાદ હોવો જોઈશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણને કેટલીક સંખ્યા આપેલી છે, એને આપણે શબ્દોમાં લખીએ. તો પહેલું છે 1.4, એટલે કે આપણે જે સામાન્ય ભાષામાં બોલતા હોય છે 1.4 એવું આપણે કહેતા હોય છે. પરંતુ તમે જોઈ શકો છો 4 અને 0 અને 0 અથવા તો 4 એ બેની વચ્ચે એક દશાંશ ચિહ્ન છે. પરંતુ આપણે અહીંયા જોઈશું તો 4 પછી તરત દશાંશ ચિહ્ન છે, એટલે એકમ અને દશક. દશાંશ ચિહ્ન દશકના સ્થાને છે, તો આને આપણે લખીશું 4. વિદ્યાર્થી મિત્રો, 4 પછી તરત દશાંશ ચિહ્ન છે, એટલે 4 દશાંશ. એવી જ રીતે બીજું 8 પછી તમે જોઈ શકો છો દશાંશ ચિહ્ન તરત છે, એટલે કે એકમ, દશક, તો આને 8 દશાંશ લખીશું. ચલો, હવે વિદ્યાર્થી મિત્રો ત્રીજું ખાસ સમજો. દશાંશ ચિહ્નની આજુબાજુમાં બંને અંકો છે, મતલબ કે 1.6 આવું આપણે સામાન્ય રીતે કહેતા હોઈએ છીએ. પણ જ્યારે શબ્દોમાં લખવાનું હોય ગાણિતિક ભાષામાં, તો આપણે શું લખીશું? તો 1.6 છે. તમને એટલી વસ્તુ તો ખબર પડી જ ગઈ હશે કે 6 દશાંશ, આ તો તમને ખબર પડી ગઈ છે. પરંતુ દશાંશ ચિહ્નની ડાબી બાજુ 1 આપેલો છે, એટલે કે 1 પૂર્ણ. વિદ્યાર્થી મિત્રો, ડાબી બાજુ જે પણ દશાંશ ચિહ્નની ડાબી બાજુ જે પણ કોઈ સંખ્યા આપી હોય એ પૂર્ણ હોય. તો અહીંયા 1 છે, તો 1 પૂર્ણાંક, અને આપણે 1 પૂર્ણાંક કહીશું. અને તમને હવે ખબર જ છે 6 દશાંશ, 1 પૂર્ણાંક 6 દશાંશ. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમને ખ્યાલ આવતો હશે. હવે આપણે ચોથું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ચોથું જુઓ તમે, 14.9 છે. તો 14 છે એ પૂર્ણ છે અને 9 એ દશાંશમાં લખાશે. કેવી રીતે? તો 14 પૂર્ણાંક પહેલાં તો આપણે લખી દઈએ, 14 પૂર્ણાંક. હવે 9 એકમ, દશક, તો 9 દશાંશ. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, પાંચમું 0.25 છે, એટલે કે 0 ને આપણે પૂર્ણમાં ગણીશું, પરંતુ 0 પૂર્ણાંક એવું બોલાય નહીં. એટલે શું લખી દઈશું આપણે સીધું? 25 એકમ, દશક, 100 ના સ્થાને છે દશાંશ ચિહ્ન, એટલે 25 શતાંશ. વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો હશે હું આશા રાખું છું, કારણ કે એકમ, દશક, 100 ના સ્થાને દશાંશ ચિહ્ન છે. એવી રીતે અહીંયા આગળ પણ છે, જો પણ અહીંયા 6 પૂર્ણ છે, તો 6 પૂર્ણાંક એકમ, દશક, 100, તો 75 એકમ, દશક, 100 એટલે શતાંશ. આવી રીતે શતાંશ તમે લખી દેશો. હવે અહીંયા જો એકમ, દશક, 100, અહીંયા 0 છે, એટલે પૂર્ણમાં આપણે કશી સંખ્યા લખવાની આવતી નથી. પરંતુ અહીંયા એકમ, દશક, 100, 9 એકમ, દશક, 100 એટલે ફરીથી કહું છું વિદ્યાર્થી મિત્રો શતાંશ. અહીંયા 3 પૂર્ણાંક છે વિદ્યાર્થી મિત્રો, જુઓ 3 પૂર્ણાંક એકમ, દશક, 100, તો 7 શતાંશ. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમે આ શબ્દોમાં લખી શકો છો.
ખૂબ જ સહેલું છે વિદ્યાર્થી મિત્રો. ફરીથી સમજી લો કે દશાંશ ચિહ્નની જમણી બાજુ એક સંખ્યા હોય તો દશાંશ, બે સંખ્યા હોય તો શતાંશ અને ત્રણ સંખ્યા હોય તો સહસ્ત્ર દશાંશ. અને દશાંશ ચિહ્નની ડાબી બાજુ જે પણ કંઈ સંખ્યા આવે એને પૂર્ણમાં લખવાની, મતલબ કે પૂર્ણાંક, જે આગળ આપણે ઉદાહરણો તમે જોયા છે. તો આવી રીતે આ શબ્દોમાં લખવાનો મહાવરો તમે વારંવાર કરશો કે જેથી કરીને તમને આ દાખલા આવડી જાય. આપણે એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી આવજો.